હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું. આઈ એમ મુદ્રિકા ફ્રોમ મુદ્રિકાસ કુક. બધાને હેપી રક્ષાબંધન. આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધન માટે આજે હું એક નવી જ રેસીપી લઈને આવી છું. આ મીઠાઈ ડીશમાં જોઈને ભાઈ કહેશે કે પહેલાં મારે મીઠાઈ ખાવી છે, પછી રાખડી બાંધીશું. આ મીઠાઈ એવી બને છે કે ફ્રેન્ડ્સ જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો મિત્રો, આ મીઠાઈ એવી બને છે કે બાળકો અને મોટાને જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો ચાલો આ મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. અને હા, આ વિડીયાને એન્ડ સુધી જોજો. એન્ડમાં હું એક તમને સરપ્રાઈઝ આપવાની છું. તમને જો આ અમારી રેસીપી પસંદ આવે તો અમારા વિડીયાને લાઇક, શેર અને અમારી આ ચેનલ મુદ્રિકાસ કુકને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ. ડ્રાયફ્રૂટ રોલ બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ ખજૂર લીધો છે. ખજૂરમાંથી ઠળિયા કાઢી લીધા છે. તો હવે ખજૂરને મિક્સર જારની અંદર પીસી લઈશું. સૌથી પહેલાં બધા ડ્રાયફ્રૂટને શેકી લઈશું. તો હવે તેના માટે એક મોટી ચમચી ઘી એડ કરીશું પેનની અંદર. ઘી પીગળે એટલે 150 ગ્રામ બદામના ટુકડા એડ કરીશું. મેં અહીંયા 150 ગ્રામ બદામ લીધી છે ટુકડા કરીને. બદામના આ રીતે મોટા ટુકડા રાખીશું. હવે મેં અહીંયા કાજુના ટુકડા લીધા છે, એ પણ 150 ગ્રામ લીધા છે. 150 ગ્રામ પિસ્તાના ટુકડા, 100 ગ્રામ પમ્પકિન સીડ્સ, 100 ગ્રામ સનફ્લાવર સીડ્સ. હવે આ બધું શેકી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું. અહીંયા તમારે જે પ્રમાણે ડ્રાયફ્રૂટ લેવા હોય એ પ્રમાણે લઈ શકો, અને જે ડ્રાયફ્રૂટ નાખવા હોય એ તમે નાખી શકો. 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ડ્રાયફ્રૂટને કાઢી લઈશું. હવે પાછું એ જ પેનની અંદર 1 ચમચી ઘી એડ કરીશું. ઘી પીગળે એટલે અંજીર એડ કરીશું. તો મેં અહીંયા 10 અંજીરના આ રીતે ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું. અને મેં અહીંયા 60 ગ્રામ જેટલી કિસમિસ લીધી છે, એ પણ એડ કરીશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને શેકી લઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આની અંદર પીસેલો ખજૂર એડ કરીશું. તો મેં અહીંયા 400 ગ્રામ ખજૂર લીધેલો હતો, એને આ રીતનો પીસી લીધો છે, એ એડ કરીશું. ખજૂરને મિક્સ કરી લઈશું. ખજૂરને આ રીતે શેકી લઈશું ઘીમાં. સાતેક મિનિટ જેવું થઈ ગયું છે અને ખજૂર શેકાઈ ગયો છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ જે શેકેલા છે એ એડ કરીશું. ડ્રાયફ્રૂટને આપણે ખજૂર સાથે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે એલચી પાવડર એડ કરીશું. તો મેં અહીંયા અડધી ચમચી એલચી પાવડર એડ કર્યો છે. હવે એને પણ મિક્સ કરી લઈશું. રોલ વાળવા માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે ઠંડુ પડવા દઈશું. પાટલા ઉપર આ રીતે ઘી લગાવી દઈશું. મિક્સર ઠંડુ પડી ગયું છે. હવે રોલ વાળી લઈશું. તો થોડું મિક્સર લઈને પાટલા પર આપણે આ રીતે રોલ વાળી લઈશું. આ રીતનો રોલ તૈયાર થઈ ગયો છે. ઉપરથી ખસખસ લગાવીશું.
રોલ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રોલને બટર પેપરની અંદર કવર કરી લઈશું. આ રીતે કવર કરી લઈશું અને ફ્રીજમાં રાખી દઈશું 1 કલાક માટે. તો હવે આ રોલને ફ્રીજમાં રાખી દઈશું. હવે અહીંયા બાકીનું જે મિક્સર છે એમાંથી લાડુ બનાવી લઈશું. આ રીતના લાડુ બનાવીને ખસખસ લગાવી દઈશું. હવે બધા લાડુ બનાવી લઈશું. તો આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ડ્રાયફ્રૂટ રોલને 1 કલાક માટે ફ્રીજમાં રાખેલો હતો, તો હવે કટિંગ કરી લઈશું. ફ્રીજમાં એકદમ સરસ રોલ તૈયાર થઈ ગયો છે, તો હવે કાપી લઈશું. રોલ કટિંગ થઈ ગયા છે. આ મીઠાઈ મારા ભાઈની ફેવરિટ છે, તો હવે આ મીઠાઈ લઈને મારા ભાઈના ઘરે રાખડી બાંધવા માટે જઈશ.